નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું સરસ મજાનો સિંગોડાના લોટનો શીરો। આ શીરો આપણા માટે ખૂબ જ હેલ્ધી હોય છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો એના માટે મેં અહીં લીધો છે અડધો કપ સિંગોડાનો લોટ, અડધો કપ ઘી, અડધો કપ ખાંડ, 2 ટેબલસ્પૂન નારિયેળની છીણ, 5 થી 7 ચોપ કરેલી બદામ, 1 ટીસ્પૂન ઇલાયચીનો પાવડર અને 1/2 કપ પાણી। સૌથી પહેલા આપણે એક તપેલાને ગેસ પર મૂકીશું, તેમાં 1/2 કપ પાણી નાખીશું। પછી તેમાં ખાંડ નાખીશું, તેને બરાબર હલાવીને ઓગાળીશું। ખાંડ બરાબર ઓગળી ગઈ છે। હવે તે ઉકળે ત્યાં સુધી તેને રહેવા દઈશું। પાણી ઉકળવા લાગ્યું છે, હવે તેને નીચે ઉતારી લઈએ। હવે ગેસ ઉપર પેન મૂકીશું, તેમાં ઘી નાખીશું, ઘી ગરમ થાય એટલે તેમાં સિંગોડાનો લોટ નાખીશું, તેને મીડિયમ ગેસ ઉપર બરાબર હલાવીને શેકીશું। તે રેડિશ બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકીશું। તો લોટ બરાબર શેકાઈ ગયો છે। હવે તેમાં આપણે ગરમ ગરમ પાણી નાખીશું અને બરાબર હલાવતા રહીશું। પછી તેને થોડી વાર માટે હલાવીને પકવીશું। હવે તેમાં ઇલાયચીનો પાવડર નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। પછી તેમાં 2 ટેબલસ્પૂન જેટલું છીણેલું નારિયેળ નાખીશું, તેને સારી રીતે મિક્સ કરી લઈશું। પછી તેમાં ચોપ કરેલી બદામ નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે ગેસ ઓફ કરી દઈશું। આપનો શીરો તૈયાર થઈ ગયો છે। આપનો સરસ મજાનો સિંગોડાનો લોટનો શીરો સર્વ કરવા માટે તૈયાર છે। આ શીરો ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।